क्या देगा एक लोग है यहाँ पे रुक जाना उसको नेड मॉली करके ले फाइट हो रही गेट पे बंद कर रहा है क्या गो इंसान बोल रहा हूँ मैं बोला खाओ ઓલા ઘરમાં જ છે ઈવડો અમાર તો કોઈ ટીમ કરતો તો ન્યા જ છે આ બસ ન્યા જ છે ટીમ અપ કરતો જાય જાય ટીમ અપ કરતો Marked a location. ડોપર માઉસ ગુજરાતી ભાઈ ચાલ ટીમ અપ કરતા ને પ્રોજેક્ટ કરતો GodLlolzz જ માર્યો બધા મેં નાખ્યો પૂરા ત્રણે ટીમ અપ કર્યો તું એને કેર ગોટું તમે ડોફર